ગુજરાત પ્રવાસથી રાકેટ ટિકિટ ગુજરાતમાં આંદોલનને સક્રિય કરશે. જિલ્લા પ્રમુખ શ્રી વિકે કાક કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત વિરોધી કૃષિ કાયદા પસાર કરી ખેડૂતોને ખતમ કરવાનું કામ કર્યું છે. ત્યારે સંયુક્ત કિસાન મોરચા દ્વારા 130 દિવસ કરતાં વધુ સમયથી દિલ્હી ખાતે આંદોલન ચાલી રહ્યું છે. ઘણા સમયથી ગુજરાત સરકાર દ્વારા દાવા કરવામાં આવી રહ્યા છે કે ગુજરાતમાં ખેડૂતોના પ્રશ્નો નથી, પરંતુ ગુજરાતમાં ખેડૂતોના પ્રશ્નો કેટલા છે તે પ્રશ્નો ઉજાગર કરવા રાકેશ ટિકિટ ગુજરાત પ્રવાસ આવી રહ્યા છે. વધુમાં જાણવાનું કે બનાસકાંઠા જિલ્લાના વડગામ, પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, ધાનેરા, દિશા, લાખાણી, થરાદ વગેરે તાલુકામાં પાણીના તળનું લેવલ નીચું જવાથી ખેડૂતો પાણી માટે વલખા મારે છે. બટાકામાં છેલ્લા 10 વર્ષથી ભાવ મળતા નથી, દૂધના પૂરતા ભાવ મળતા નથી અને પશુદાણ ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. તેથી રાકેશ ટિકિટ આ ખેડૂતોના પ્રશ્નો ઉપર વિશેષ ભાર મૂકવાના છે. કાગ વધુમાં જણાવેલ છે કે રાકેશ ટિકિટ ગુજરાતના પ્રવાસથી ગુજરાતમાં આંદોલનના શ્રી ગણેશ કરશે અને નવા પ્રાણ ફૂંકશે અને સરકારના દાવા ખારિજ કરશે. રાકેશ ટિકિટ રાજસ્થાનથી ગુજરાત પ્રવેશ કરશે ત્યારે પાલ આબલિયાના નેતૃત્વમાં 200-300 ટ્રેક્ટરના કાફલા સાથે ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવશે અને ત્યારબાદ અંબાજી ખાતે જગદંબાના આશીર્વાદ લઈ ગુજરાતમાં આંદોલનનો શંખનાદ કરશે. ત્યારબાદ ગુજરાતના તમામ કિસાન સંગઠનો દ્વારા સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ પાલનપુર જવા રવાના થશે. દાંતા જલોત્રા ખાતે સ્વાગત કરવામાં આવશે અને પાલનપુર મુકામે ધનિયામાં ચોકડી પાસે બનાસકાંઠાના ખેડૂતો બટાકા કાપી પ્રધાનમંત્રી શ્રીને બટાકા પહોંચાડવા વિનંતી કરશે. ત્યારબાદ ગાયત્રી મંદિર પાસે સભા કરી અમદાવાદ જવા રવાના થશે. આ પ્રવાસમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા બાપુ તેમજ કિસાન આગેવાનો જોડાના છે. રિપોર્ટર અણધાજી ઠાકોર, દિયોદર. છેલ્લા 4 મહિનાથી દિલ્હી ખાતે ખેડૂતો દ્વારા જે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે અને છતાં સરકાર જે ખેડૂતો સાથે વાર્તાલાપ કરીને ઉકેલ ન લાવવાના કારણે અને ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એવું કહી રહ્યા છે કે ગુજરાતની અંદર કોઈ ખેડૂતો પ્રશ્ન નથી, તેવા સમયે રાકેશ ટિકેતજી આવતીકાલે ગુજરાતના પ્રવાસી આવી રહ્યા છે. ગુજરાતના પ્રવાસમાં રાજસ્થાનથી હજી બોર્ડરમાંથી ગુજરાતમાં પ્રવેશ કરશે તે સમયે પાલ આંબલિયાના નેતૃત્વની અંદર 200-300 ટ્રેક્ટરો સાથે ખેડૂતો એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાના છે. ત્યારબાદ પાલ આંબલિયા અને રાકેશ ટિકેત અંબાજી માતાના દર્શન કરી મા જગદંબાના આશીર્વાદ લઈ અને ત્યાંથી ગુજરાતમાં આંદોલનની શરૂઆત કરશે. અંબાજી ખાતે ગુજરાત રાજ્યના તમામ સંગઠનો, જે ખેડૂતો લક્ષી કામ કરી રહ્યા છે, સંગઠનોના આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહેવાના છે અને ત્યાં પણ એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ રાકેશ ટિકેતજી શંકરસિંહ બાપુ સાથે મળી અને પાલનપુર આવવા તરફ નીકળશે. રસ્તામાં જલોત્રા, દાંતા પણ ત્યાંનું ભવ્ય સ્વાગત થશે. પાલનપુર ખાતે ધનિયાળા ચોકડી પાસે જે બટાકાના ભાવ નથી તો ખેડૂતો બટાકા લઈ અને એમને અર્પણ કરવાના છે અને એક સંદેશો આપશે કે આ બટાકા આપણા માનનીય વડાપ્રધાનશ્રીને અર્પણ કરો અને વડાપ્રધાનશ્રી આ ખેડૂતોને બટાકાની ચિપ્સમાંથી સોનું પેદા કરી અને ખેડૂતોને જે વચન આપી છે પરિપૂર્ણ કરે. ત્યારબાદ ગાયત્રી મંદિરની બાજુમાં એક કેમ્પસ છે, ત્યાં એક જળ સભા પણ કરવામાં આવશે અને ત્યાં સભાની અંદર બનાસકાંઠાના મુખ્ય પ્રશ્નો પાણીનો છે, એ પાણીના પ્રશ્ન ઉજાગર કરવાના છે. બટાકાના ભાવનો પ્રશ્ન છે, એનો પણ ઉજાગર કરવાનો છે. દૂધના ભાવ નથી મળતા, આપ સૌ જાણો છો કે દિવસે દિવસે પશુદાન મોઘું થઈ રહ્યું છે. આજે કપાસની એક જે 50 કિલો આવે છે એના 1700 રૂપિયા ભાવ થઈ ગયા છે, તેવા સમયે આ મુદ્દાને વાચા અપાય છે. અને ત્યારબાદ ટિકેત સાહેબ અમદાવાદ જવા તરફ પ્રયાણ કરશે. વધુમાં ગઈકાલે જે ટિકેત સાહેબ ઉપર જે જીવનલાલ હુમલો થયો છે એને બનાસકાંઠા સંયુક્ત કિસાન મોરચો ઉખાડી કાઢે છે અને સરકારી ફરજ બને છે કે એમને પૂરતી સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડે. વિકે કાક, પ્રમુખ રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા. આવતીકાલે બનાસકાંઠાના કેટલા ખેડૂતો આ પ્રોગ્રામમાં હાજરી આપશે અને આગળ શું પ્રોગ્રામ છે?
આવતીકાલે અંબાજી ખાતે લગભગ 200 ગાડીઓ સાથે ખેડૂત આગેવાનો ત્યાં એમના સ્વાગત માટે તૈયાર હશે અને પાલનપુર ખાતે જે સભા કરવાની છે ત્યાં 15,000 કરતાં વધુ ખેડૂતો જોવા